તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે મિત્રો ધ્યાન આપો, સ્વાધ્યાય 7.2 ની અંદર ચેપ્ટર નંબર 7 માં યામભૂમિતિની અંદર આપણે ચોથો દાખલો જોઈશું. હવે ચોથા દાખલાની અંદર કેવું છે મિત્રો, તો શું કહે છે, રકમ વાંચો, રકમનો 2 થી 3 વખત વાંચીને તોડવાથી મેં તમને કીધું હતું કે અડધો જ તમારો ગણિતનો દાખલાનો જવાબ ત્યાં જ મળી જાય, કોઈ પણ દાખલો હોય તો ધ્યાન આપો. શું કહે છે કે ભાઈ બિંદુ 1 અને -6 એ બિંદુઓ -3 અને 10 અને બિંદુ 6 અને 8, તો જો અને લાગેલું હોય એટલે એ બંને શું બનાવતા હોય, એક રેખાખંડ બનાવતા હોય. તો ધ્યાન આપો, બિંદુઓ -3 અને 10 અને 6 અને -8, તો જો -3 અને 10 અને 6 અને -8, જો બંને મળીને શું બનાવે છે, એક રેખાખંડ બનાવે છે. જો તમારી ચોપડીની અંદર આ રીતે રકમ આપેલી છે. તો ધ્યાન આપો મિત્રો, શું કહે છે કે હવે જે આ બિંદુ છે -1 અને 6, તે શું કરે છે, તો બંને રેખા એટલે કે બંને બિંદુઓ દ્વારા બનતો રેખાખંડ AB છે એનું વિભાજન કરે છે, અને વિભાજન કરતું બિંદુ P છે. તેના યામ કેટલા છે, તો ભાઈ -1 અને 6. તો તમારે શું શોધવાનું છે, ભાઈ વિભાજન કયા ગુણોત્તરમાં કરશે, એટલે કે ભાઈ ગુણોત્તર તમારે શોધવાનું. ગુણોત્તર એટલે આપણે શું કહેતા હતા કે સાહેબ m1 અને m2, આ બંનેનો ગુણોત્તર તમને આપેલો નથી, આ તમારે શોધીને બતાવવાનું છે. તો ધ્યાન આપો, આપણે વિભાજન બિંદુના યામ શોધવાનું જે વિભાજન સૂત્ર હતું એ જોઈએ, અને એની અંદર શું શોધવાનું છે એ પણ તમને અહીંયા ખબર પડી જશે. તો આપણું વિભાજન બિંદુના યામ શોધવાનું સૂત્ર, તો ભાઈ વિભાજન સૂત્ર કંઈક આવું હતું કે ભાઈ pxy બરાબર m1x2 m2x1 ભાગ્યા m1 m2 અને m1y2 m2y1 ભાગ્યા m1 m2, આવું સૂત્ર હતું મિત્રો. તો ધ્યાન આપો, એ તમને p એટલે કે p ના યામ તમને આપેલા છે, અને જે અહીંયા બંને બાજુ જે વિભાજન બિંદુના એટલે કે યામનું સૂત્ર જે વખતે લખાયું તો તમને ખબર હતી કે આના યામ આપણે x1 y1 લીધા હતા અને આના યામ આપણે x2 y2 લીધા હતા. તો તમારે જે આ યામ થતા હતા એ શું થતા હતા, x અને y થતા હતા. તો x અને y તમારે શોધવાના હતા, એવું મેં તમને અગાઉ શીખવાડેલું. અને અહીંયા m1 અને m2 એ શું કહેવાય, એનો ગુણોત્તર કહેવાય. તો ગુણોત્તર અહીંયા શોધવાનું છે. તમને xy આપેલા છે, x2 y2 આપેલા છે, x1 y1 આપેલા છે. તો તમારે શોધવાનું શું છે, m1 અને m2. તો ચલો pxy એટલે કે આ યામ છે અહીંયા મૂકી દઉં. તો જુઓ -1 અને 6, ત્યારબાદ અહીંયા ધ્યાન આપો m1 x2, m1 કેટલા છે કે સાહેબ શોધવાના છે, x2 કેટલા છે કે સાહેબ 6 વત્તા m2 x1, m2 કેટલા છે આપણા જોડે કે સાહેબ શોધવાના છે, x1 કેટલા છે, તો x1 છે -3 ભાગ્યા એ કેટલા જશે m1 વત્તા m2. ત્યારબાદ અહીંયા ધ્યાન આપો m1 y2, તો m1 આપણે શોધવાના છે, y2 કેટલા છે તો કે -8 વત્તા m2 આપણે શોધવાના છે, y1 કેટલા છે કે સાહેબ 10 ભાગ્યા m1 વત્તા m2, આવું થાય. તો મેં તમને એ વખતે કીધું હતું કે જે આ x યામ થાય એટલો ને એટલો જે આ કેટલો મળે આ x યામ, તો બંનેને શું કરીએ, તો x યામ આપણે સરખાઈ દઈએ મિત્રો. તો ધ્યાન આપો, એ લખું છું કે અહીં x યામ ને સરખાવતા, તો ધ્યાન આપો મિત્રો, એ x યામ હું જો સરખાવું છું તો જુઓ અહીંયા કેટલા છે આ બાજુ, તો આપણી ડાબી બાજુ છે -1 અને જમણી બાજુમાં x યામ કેટલો છે તો એ મૂકી દઉં તો 6 * m1 એટલે 6m1, અહીંયા -3 * m2 એટલે એ થઈ જશે -3m2 ભાગ્યા m1 વત્તા m2, એમનું એમ. ચલો આ જે m1 વત્તા m2 છે એને હું પેલી બાજુ લઈ જઉં તો -1, આ શું થઈ જશે, -1 ના ગુણાકારમાં આવી જશે, -1 * m1 વત્તા m2 બરાબર. ચલો
6m1 માઈનસ 3m2 આવું થઈ જાય, એમનું એમ રે. આ આખે આખું પેલી બાજુ જોઈએ તો ગુણાકારમાં આ -1 અંદર ગુણાઈ જશે, તો માઈનસ જો અંદર ગુણાઈ જાય એટલે -m1, આ માઈનસ અંદર ગુણાય -m2 બરાબર 6m1 3m2 આવું થવાનું. હવે ધ્યાન આપો, m1 વાળા એક બાજુ અને m2 વાળા પદો એક બાજુ લઈ જઈએ, તો m2 વાળું પેલી બાજુ લઈ જવું, આ 6m1 આ બાજુ લઈ દઉં, તો -m1 6m1 બરાબર અહીંયા -3m2 એમનું એમ, અને આજે -3m2 પેલી બાજુ જશે એટલે પ્લસ m2 બરોબર. આ m2 પેલી બાજુ જોઈએ તો પ્લસ m2, આ જે 6m1 એટલે કે 6m1 હતું એ પ્લસ હતું તો આ બાજુ આવતું રહ્યું તો માઈનસ 6m1 થઈ જશે. હવે ધ્યાન આપો, બંનેનો સરવાળો થશે એટલે -7m1 બરાબર અહીંયા બંનેનો સાદુરૂપ આપીએ તો એ શું થઈ જશે -2m2. હવે શું કરીશું તો ભાઈ બંને બાજુ માઈનસ માઈનસ છે તો કેન્સલ થઈ જાય. વધ્યું શું તો m1 અને m2 વાળા પદ એક બાજુ લઈ જઈએ, અને આ જે આપણા અચળ પદો છે એક બાજુ લાવીએ તો 7 અહીંયા ગુણાકારમાં છે 2 તો પેલી બાજુ છેદમાં આવી જશે, આ બાજુ આવશે તો, અને આ જે m1 છે એ ગુણાકારમાં છે તો પેલી બાજુ જશે તો ક્યાં આવી જશે, એ પણ ભાગાકારમાં આવી જશે. તો m2 બરાબર એટલે કે m1 જેમ m2 તમને કેટલા મળે તો m1 છે એ 2 તો 2 જેમ અને m2 કેટલા મળે તો 7 તો m1 જેમ m2 તમને મળી ગયા 2 જેમ 7. હવે ધ્યાન આપો મિત્રો, આપણને અહીંયા m1 અને m2 એ મળ્યા છે એ સાચા મળ્યા છે કે ખોટા, તો આપણે શું કરવું પડે, y આમની અંદર એની કિંમત મૂકી, અને આ જો આપણો જવાબ 6 આવતો હોય કે y આમ એટલે અહીંયા આપણે શું કરીએ છીએ m1 અને m2 ની કિંમત મૂકીએ તો સામે જવાબ તમારો 6 આવતો હોય તો તમારો y આમ સાચો કહેવાય. તો અહીંયા લખું છું કે y આમની ચકાસણી કરતા, તો ધ્યાન આપજો મિત્રો, y આમની ચકાસણી કરવી હોય તો એ જો 6 બરાબર જો 6 છે એને આ બાજુ સરખાઈ દઈએ તો એક 6 કેટલા તો -8m1, કારણ કે ગુણાઈ જશે, -8m1 વત્તા 10m2 ભાગ્યા m1 વત્તા m2. તો ચલો કિંમત મૂકીએ, m1 ની જગ્યાએ 2 મૂકવાના, m1 ની જગ્યાએ 2 મૂકવાના, જો 6 બરાબર -8 m1 ની જગ્યાએ 2 વત્તા 10m2 એટલે કે 10 અને m2 ની જગ્યાએ કેટલા મૂકવાના 7 ભાગ્યા m1 ની જગ્યાએ 2 વત્તા આપણે જે m2 ની જગ્યાએ 7 બરોબર એ રીતે મૂકી દીધા. તો અહીંયા સાદું રૂપ આપું મિત્રો તો 8 દુ 16 એટલે કે -16 વત્તા એ કેટલા લઈ જવાના તો કે સાહેબ 70 10 દાન 70 ભાગ્યા એ કેટલા લઈ જશે 9, આ બાજુ તો 6 એમ ના એમ. હવે ધ્યાન આપો મિત્રો, અહીંયા 70 માંથી 6 જાય એટલે કેટલા રહે તો કે ભાઈ સાહેબ 64, 64 માંથી 10 જાય એટલે કેટલા રહે 54, અને અહીંયા જો 6 તો અને મોટી સંખ્યાની નિશાની કોની તો કે સાહેબ ધન છે, તો અહીંયા રહેવાના કેટલા કે 54 ભાગ્યા 9, તો એ થઈ જશે 9 6 54, તો 6 બરાબર 6 સાબિત થયા મિત્રો. તો લખવાનું કે અહીં વિભાજન કરતું બિંદુ P છે જે રેખાખંડનું m1 જેમ m2 બરાબર 2 જેમ 7 ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો ધ્યાન આપો મિત્રો, અહીંયા તમારો સ્વાધ્યાય 7.2 નો દાખલા નંબર 4 પૂરો થાય છે મિત્રો. અહીંયા કોઈ પણ જાતની તમારે ક્વેરી હોય તો તમે મને કોમેન્ટ બોક્સ ની અંદર જણાવી શકો છો, અને ધોરણ 10 ની અંદર કોઈ પણ જાતનો ગણિત બાબતે પ્રોબ્લેમ હોય તો તમે મને WhatsApp ની અંદર મોકલી અને કહી શકો છો, તો હું તમને તેનો સોલ્યુશન આપી શકું.
ધન્યવાદ.